नमस्ते वाला विद्यार्थी मित्रों, धोरण 6 विषय विज्ञान चैप्टर नंबर 7 वनस्पति ने जानकारी मेळवी। छेले आपणे छोड़ एटले शुं, वृक्ष एटले शुं, स्वरूप एटले शुं, वेलाओ एटले शुं, ए बधा विषे माहिती मेळवी हती। पछी वनस्पतिना विविध भागो, वनस्पतिमां पर्ण एटले शुं, मूळ एटले शुं, वनस्पतिनुं प्रकांड एटले शुं, पछी पर्णना विविध भाग विषे जानकारी मेळवी हती। तो पर्णमां शुं, पर्णदंड एटले शुं, शिराओ एटले शुं, मध्य शिराओ एटले शुं, आ बधी वस्तु आपणे दिवाळी पहेला जोई हती। हवे छेले आपणे पर्ण विषे माहिती मेळवी हती, तो हवे आपणे प्रवृत्તિ નંબર 3 જોઈએ। प्रवृत्ति नंबर 3 માં શું છે? તો કે પાણાની છાપ લેવી। પાણાની છાપ લેવા માટે આપણે કયા કયા સાધન સામગ્રીની જરૂર પડશે? તો લખીએ, તો એક પાણો, કાગળ અને પેન્સિલની જરૂર પડશે। પાણા, કાગળ અને પેન્સિલ, આ પ્રવૃત્તિમાં આપણે શું કરવાના છીએ? તો કે એક પાંદડું લેવાનું, પાણ લઈ વૈજ્ઞાનિક ભાષામાં કહી, એ પાણાને તમારે ટેબલ ઉપર રાખવાનું, એની ઉપર સફેદ કલરનો આછા કાગળ હોય એને રાખવાનો, એટલે પાણ જે દેખાય માથે, એની પેન્સિલથી છાપ આમ પેન્સિલની અણી વડે ઘાટું કરી અને છાપ લઈ લેવાની છે। તો પ્રવૃત્તિ નંબર 3માં આપણે આ કરીશું। તેને માટે પદ્ધતિ જોઈએ, એ કરવાના છીએ। તો સૌ પ્રથમ શું કરીશું? તો કે વનસ્પતિનું કોઈ એક પર્ણ લેશું। વનસ્પતિનું કોઈ એક પર્ણ લો, ત્યારબાદ શું કરીશું? તો કે તેને ટેબલ ઉપર રાખી તેના ઉપર સફેદ કાગળ મૂકો। તો એક પેલા પાંદડું લીધું, પછી પાંદડાને ટેબલ ઉપર મૂકી એની ઉપર એક સફેદ આછા કલરનો કાગળ મૂક્યું। તો ત્યારબાદ શું કરવાનું કે છે? તો કે પાણને, પાણ અને કાગળને બરાબર પકડી રાખો, એટલે પાણ જે આપણે અહીંયા રાખ્યું છે તેને દબાવી અને એની માથે કાગળ રાખવાનો, પછી બરોબર પકડી રાખો, એટલે પાણ અને કાગળને બરાબર પકડી રાખો। ત્યારબાદ શું કહે છે? તો કે પેન્સિલની અણીની બાજુએથી પકડી કાગળના જે ભાગ નીચે પર્ણ છે ત્યાં ઘસો।
આખી પ્રવૃત્તિ કરી તો પહેલેથી સમજીએ શું કર્યું, તો કે વનસ્પતિનું કોઈ એક પર્ણ લીધું, પછી પર્ણને ટેબલ ઉપર મૂકી એની ઉપર સફેદ કાગળ મૂક્યો, એટલે કે કોઈ એક ટેબલ ઉપર પર્ણ પહેલા પાંદડું મૂક્યું એની ઉપર સફેદ કાગળ મૂક્યો, પછી બે બંનેને બરોબર પકડી રાખો, એટલે કે પાંદડા ઉપર જે કાગળ મૂક્યો છે એને બરાબર પકડી રાખવાનો, પછી પેન્સિલની કોક પેન્સિલ લેવાની એની અણી વડે પકડી ને જ્યાં પર્ણ હોય, જાણે કે અહીંયા પર્ણ આપણે દોરીએ, આવું પર્ણ છે એની ઉપર આ ચોરસ કાગળ મૂક્યો, એટલે આ સફેદ કાગળ આની માથે મૂક્યો, પછી આ પર્ણની જે છાપ છે એ સફેદ કાગળ ઉપર જ્યાં જ્યાં દેખાય જ્યાં પેન્સિલ વડે આમ ઘસવાની પેન્સિલની અણીને, એટલે આખું પાંદડું ઉપકી આવશે અને પર્ણની આપણને ચોક્કસ જોઈ શકાય તેવી ક્લિયર છાપ મળી જશે. તો અવલોકન તેના ઉપરથી આપણે શું કરી શકીએ? તો કાગળ પર પર્ણની રેખાઓ વાળી છાપ મળે છે. આ પ્રવૃત્તિ આપણે પાંદડાના એક ભાગને સમજવા માટે કરી છે. જે ભાગને સમજવા માટે કરી છે એ ભાગ વિશે માહિતી આ પ્રવૃત્તિ તમે પહેલા પોતાની રફ બુકમાં ઉતારી લો, પછી વ્યવસ્થિત રીતે ફેરબુકમાં ઉતારી લો, ત્યારબાદ જાણકારી મેળવીએ કે આ પ્રવૃત્તિ આપણે શું કામે કરી. જે લોકોને વિડીયોમાં લખવાનું બાકી રહી જતું હોય તે સ્ક્રીનશોટ પાડી લેજો. તો હવે આપણે જોઈએ કે આપણે આ પ્રવૃત્તિ શાના માટે કરી. તો પ્રવૃત્તિ નંબર 3 પછી જો શિરાની વ્યાખ્યા આપી છે, મધ્ય શિરાની વ્યાખ્યા આપી છે. તો શિરાઓ કોને કહેવાય, મધ્ય શિરાઓ કોને કહેવાય એ આપણે જોયું જ છે આગલા લેક્ચરમાં, વિગતવાર આકૃતિ દોરીને મેં સમજાવેલું છે. ત્યારબાદ પર્ણનો શિરાવિન્યાસ. તો પર્ણનો શિરાવિન્યાસ એટલે શું લખીએ, એક કે બે માર્કમાં વ્યાખ્યા પૂછી શકે કે પર્ણનો શિરાવિન્યાસ એટલે શું સમજાવો, તો તમારે લખવાનું. પર્ણનો શિરાવિન્યાસ તો કે પર્ણની શિરાઓ દ્વારા પર્ણમાં જોવા મળતી ભાતને, પર્ણની શિરાઓ દ્વારા
ફિરાવો એટલે મેં આની પેલા સમજાવેલું હતું, પાછું સમજાવી દઉં. આવી રીતનું પર્ણ એટલે કે કોઈ પાંદડું આપેલું હોય. પછી આ જે ભાત વૈશ્ય પર્ણોમાં આપેલી હોય આવી રેખાઓ સ્વરૂપે, એને પર્ણની શિરાઓ કહે છે. તો પર્ણના શિરા વિન્યાસ વિશેની વ્યાખ્યા જોતા હતા. શું કહે છે? પર્ણની શિરાઓ દ્વારા પર્ણોમાં જોવા મળતી ભાતને પર્ણોનો શિરા વિન્યાસ કહે છે. વ્યાખ્યા ફરીથી સમજી લો. પર્ણોનો શિરા વિન્યાસ એટલે શું? પર્ણોની શિરાઓ દ્વારા પર્ણોમાં જોવા મળતી ભાતને પર્ણોનો શિરા વિન્યાસ કહે છે. એટલે કે આ જે શિરાઓ પર્ણોમાં આવેલી છે, આ જે શિરાઓ છે એના દ્વારા જે આકૃતિ બને છે, આખો શિરા વિન્યાસ બને છે, એને પર્ણોનો શિરા વિન્યાસ કહે છે. જે આ આખી આકૃતિ રેખાઓ દ્વારા ઊભી થાય છે પર્ણોની અંદર, આ જે દાંડીઓ હોય છે સાચા પાંદડામાં તમને જોવા મળશે, તો તેને પર્ણ પર્ણનો શિરા વિન્યાસ કહે છે. તો પર્ણના શિરા વિન્યાસના પણ બે પ્રકાર છે. આમાં બે પ્રકાર છે. પેલું છે સમાંતર શિરા વિન્યાસ, ને બીજું છે ઝાલાકાર શિરા વિન્યાસ. હવે સમાંતર શિરા વિન્યાસ એટલે શું? ઝાલાકાર શિરા વિન્યાસ એટલે શું? તેની માહિતી મેળવીએ. તો પેલું છે સમાંતર શિરા વિન્યાસ. સમાંતર શિરા વિન્યાસ એટલે પર્ણની શિરાઓમાં શિરાઓ એકબીજાને સમાંતર ગોઠવાયેલી હોય તો તેને સમાંતર શિરા વિન્યાસ કહે છે. એટલે કે પર્ણની શિરાઓ એકબીજાને સમાંતર ગોઠવાયેલી હોય તેને સમાંતર શિરા વિન્યાસ. સમાંતર વિદ્યાર્થી મિત્રો, આમાં નવું કશું જ નથી. આ બધાય પર્ણના વિવિધ ભાગોને નામ આપેલા છે. બાકી આપણે રોજ ને રોજ જોતા જ હોય પાંદડું કેવું હોય, પાંદડામાં અલગ અલગ લીટીઓ આપેલી હોય, તો એ લીટીઓને શિરાઓ કહેવાય. પછી આખી જે આકૃતિ રેખાઓ દ્વારા ઉભે એને પર્ણનો શિરા વિન્યાસ કહેવાય. પછી શિરા વિન્યાસના બે પ્રકાર, સમાંતર અને ઝાલાકાર. તો સમાંતર શિરા વિન્યાસ એટલે શું? તો કે પર્ણની શિરાઓ એકબીજાને સમાંતર. સમાંતર એટલે શું? તો કે બે રેખાના, આ બે રેખાના બધા બિંદુઓ વચ્ચેનું અંતર સરખું હોય તો એ બે રેખા સમાંતર થાય. એટલે કે બે રેખા આમ ઊભી આવેલી હોય, એકબીજાની ઉપર આવેલી હોય, એમાં ગમે તે બિંદુ વચ્ચેનું અંતર લઈ, બે અહીંથી અહીંયા લગીનું અંતર લઈ, એ જેટલું આવે એટલું જ આ અંતર આવવું જોઈએ. ધારો કે આ 1 સેન્ટીમીટર છે, તો આ બે બિંદુ વચ્ચેનું અંતર પણ 1 સેન્ટીમીટર હોવું જોઈએ, તો આ બે રેખાઓ સમાંતર થાય. પછી આ બીજા બિંદુ લઈએ, તો આ બે રેખાના ગમે તે બિંદુ લઈ,
गमे ते बिंदु वच्चेनुं अंतर समान होवुं जोईए। अहींया एक सेंटीमीटर थाय तो अहींया पण एक सेंटीमीटर थवुं जोईए, अहींया पण एक सेंटीमीटर थवुं जोईए, એટલે કે બંને વચ્ચેનું અંતર સરખું થવું જોઈએ તો બે રેખા સમાંતર થાય છે તેમ કહી શકાય। હવે સમાંતર શિરાવિન્યાસના કેટલાક ઉદાહરણ જોઈએ તો કે સમાંતર શિરાવિન્યાસ જેવા પાંદડાઓ ક્યાં ક્યાં વનસ્પતિમાં જોવા મળે તો કે ઘઉં છે, બાજરી છે, મકાઈ છે, શેરડી છે, કેળ છે। કેળ એટલે કેળાનું ધાન, કેળાનું જે આવેલું હોય ઝાડ એને કેળનું કહેવાય। વાત અને ઘાસ આ બધા સમાંતર શિરાવિન્યાસ જેવી વનસ્પતિ છે તેના ઉદાહરણ છે। દાખલા તરીકે આ બધા એના ઉદાહરણ છે। તો આમાં સમાંતર શિરાવિન્યાસ આપણે જોઈએ તો કેળનું એક પાન આવી રીતના આપેલું હોય, આની પહેલા પણ મેં કેળનું પાન એક દોરેલું હતું અને ઉદાહરણ સહિત સમજાવેલું હતું। તો સમાંતર શિરાવિન્યાસ વિશે આપણે વધારે જોઈએ તો કે આવી રીતના ઊભી રેખાઓ આવેલી હોય, કેળના પાનમાં આવી એકબીજાને સમાંતર રેખાઓ આવેલી હોય, એકબીજાને જો આ બે રેખાઓ આ બધી રેખાઓ સમાંતર છે તો આ સમાંતર શિરાવિન્યાસનું ઉદાહરણ છે। તો આ તમે તમારી રફ બુકમાં અને ફેર બુકમાં, પહેલા તમારે અત્યારે વિડીયો લેક્ચર દરમિયાન બધું કાર્ય રફ બુકમાં જ કરવાનું છે, પછી વિડીયો સંપૂર્ણ થઈ જાય, પૂર્ણ જોવાઈ જાય ત્યારબાદ જ ફેર બુકમાં વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત પેન્સિલથી આકૃતિ દોરી અને ઉતારવાનું છે। તો સમાંતર શિરાવિન્યાસ એટલે પર્ણની શિરાઓ એકબીજાને સમાંતર ગોઠવાયેલી હોય તો તેને પર્ણનો સમાંતર શિરાવિન્યાસ કહે છે। એટલે કે પર્ણની આ રેખાઓ હોય એકબીજાને સમાંતર છે, જો ઊભી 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 આની જેમ આડી નથી તો આને સમાંતર શિરાવિન્યાસ કહેવાય। તો આ પોતાની બુકમાં નોંધી લો બધા। આ વિદ્યાર્થી મિત્રો કેળનું પાન છે, જે લોકોને લખવાનું બાકી રહી જતું હોય એ સ્ક્રીનશોટ પાડી લેજે। હવે આપણે પર્ણના શિરાવિન્યાસમાં સમાંતર શિરાવિન્યાસનો અભ્યાસ કર્યો, હવે એનો બીજો પ્રકાર કયો હતો તો કે જાલાકાર શિરાવિન્યાસ।
નળાકાર શિરા વિન્યાસ એટલે શું? તો કે પર્ણની શિરાઓની ગોઠવણી મધ્ય શિરાની બંને બાજુ ઝાળ સ્વરૂપે થયેલી હોય તો તેને ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે. પર્ણમાં શિરાઓની ગોઠવણી મધ્ય શિરા, મધ્ય શિરા એટલે પાંદડામાં જે વચ્ચેની મોટી શિરા આવેલી હોય એને મધ્ય શિરા કહે છે. એની વ્યાખ્યા મેં આના આગલા લેક્ચરમાં આપી હતી આકૃતિ સહિત. પર્ણમાં શિરાઓની ગોઠવણી મધ્ય શિરાની બંને બાજુ કેવા સ્વરૂપે આપેલી હોય છે? તો કે બંને બાજુ જ્વાળ સ્વરૂપે આપેલી હોય છે. બંને બાજુ ઝાળ સ્વરૂપે, ઝાળ એટલે કરોળિયાનું જે ઝાડવું હોય ને પૂજારામાં આપણા કાઢતા હોય એ ઝાળ, એવા ઝાળ સ્વરૂપે આપેલી હોય. તો તેને ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે. હવે આ છે ઝાલાકાર શિરા વિન્યાસ ની વ્યાખ્યા. આ પણ મિત્રો, વિદ્યાર્થી મિત્રો એક કે બે માર્કમાં પૂછી શકે છે કે ઝાલાકાર શિરા વિન્યાસ એટલે શું? તો કે તમારે લખવાનું પર્ણની શિરાઓમાં, પર્ણની શિરાઓની ગોઠવણી મધ્ય શિરાની બંને બાજુ ઢાળ સ્વરૂપે, બંને બાજુ બે વાર લખેલું છે, તો કે બંને બાજુ ઢાળ સ્વરૂપે આવેલી હોય તો તેને ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે. તો કે ઝાલાકાર શિરા વિન્યાસમાં ક્યાં ક્યાં વનસ્પતિનો સમાવેશ થાય? તો કે તુલસી, વડ, જાસૂદ, ઉદાહરણ જોઈ તુલસી, વડ, પીપળો, લીમડો, આ બધે વનસ્પતિના પાંદડા જોવો ને તો ઝાલાકાર શિરા વિન્યાસ જેવા, એટલે કે કરોળિયાના ઝાડાની જેમ પાંદડાઓમાં રેખાઓ એવા સ્વરૂપે, ઝાડ સ્વરૂપે આવેલી હોય છે એટલે એને ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે. ને ઝાલાકાર શિરા વિન્યાસના ઉદાહરણ પૂછે તો તમારે લખવાના થાય તુલસી, વડ, પીપળો, લીમડો, જાસૂદ. તો કે કયા વનસ્પતિના પાંદડામાં ઝાલાકાર શિરા વિન્યાસ જોવા મળે? તો તમારે લખવાનું તુલસી, વડ, પીપળો, લીમડો, જાસૂદ. પછી અન્ય ઘણા છે, તુવેર, મગ, હવે આની કોઈ આકૃતિ દોરીએ આપણે. આને કહેવાય મધ્ય શિરા, મધ્યમાં જે જાડી શિરા આવેલી હોય એને મધ્ય શિરા કહેવાય છે. આ મધ્ય શિરામાં આવી રીતના શિરાઓની ગોઠવણી થયેલી હોય વિજ્ઞાન એટલે કશું નહીં, આપણી આજુબાજુ આવેલું હોય એની આપણે જે જાણકારી મેળવીએ. આ પાંદડાને વનસ્પતિ ઝાડવા આપણે કઈ નહીં જોતા હોય, આપને ખબર ન હોય કે આને શિરા વિન્યાસ કહેવાય. પછી શિરા વિન્યાસમાં બે પ્રકાર હોય અલગ અલગ. પછી ઝાલાકાર શિરા વિન્યાસ આ વનસ્પતિમાં જોવા મળે. એટલે આ બધું જે છે એ આજુબાજુનું વાતાવરણ છે, વસ્તુઓ છે, વૃક્ષો છે, એના વિશે જાણકારી મેળવી એને વિજ્ઞાન. એટલે આ અભ્યાસનો આનંદ લેવાનો. આમાં પછી ઝાડીઓ સ્વરૂપે અલગ અલગ આવી રીતના લીટાઓ સ્વરૂપે આવેલું હોય
પંદડામાં આવી રત્ન આ બાજુ પણ આવી જ રીતની રત્ન આવેલી હોય, શિરાઓ હોય એની ઉપર ઝાલાકાર રેખાઓ તરીકે અલગ અલગ શિરાઓ ગોઠવાયેલી હોય તો તેને ઝાલાકાર શિરા વિન્યાસ કહે છે। હવે સમાંતર શિરા વિન્યાસ અને ઝાલાકાર શિરા વિન્યાસ એટલે શું તે બધાને ખ્યાલ આવી ગયો। ત્યારબાદ જોઈએ પ્રવૃત્તિ નંબર ચાર। જો પાના નંબર 56 ઉપર તમને બે આકૃતિ દર્શાવેલી છે, ઝાલાકાર શિરા વિન્યાસ અને સમાંતર શિરા વિન્યાસ। તો ઘાસ સ્વરૂપે ઊભું જે લીલું પત્તું દર્શાવેલું છે તે શેની આકૃતિ થશે? સમાંતર શિરા વિન્યાસ। ને આડું આવું પાંદડું દોરેલું છે લીલા કલરનું તે ઝાલાકાર શિરા વિન્યાસ નું ઉદાહરણ છે, જે તમારી બુકમાં આપેલું જ છે। તો હવે આપણે પ્રવૃત્તિ નંબર 4 તરફ જઈશું। તો પ્રવૃત્તિ નંબર 4 તરફ જતા પહેલા આપણે એક વ્યાખ્યા જોઈશું, બાષ્પોત્સર્જન। હવે બધાય બાષ્પીભવન એટલે શું એ તો ખબર જ હશે, આની પહેલા પણ આપણે જૂના પાઠમાં જોઈ ગયા છીએ। તો કે તળાવનું પાણી સૂર્યપ્રકાશમાં ગરમ થાય પછી ધીરે ધીરે વરસાદમાં ધીરે ધીરે વરસાદ સ્વરૂપે ફેરવાઈ જાય, એટલે કે તળાવનું જે પાણી જે ગરમ થાય છે એ વરાળ સ્વરૂપે વાદળામાં જાય, પછી વાદળામાં એ જે પાણી વરાળ સ્વરૂપે ગયું હોય તે ઠંડા પવનને લીધે ફરી પાછું પ્રવાહી સ્વરૂપમાં આવે, એટલે કે ધીણા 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 ટીપા વાદળામાં ભરાય અને એક મોટું આખું વાદળું રચાય। પછી ચોમાસા દરમિયાન વરસાદના ટીપા સ્વરૂપે તે ફરી પાછો પાણી જમીન ઉપર આવે છે। આવી રીતના બાષ્પીભવનની પ્રક્રિયા થાય, તો બાષ્પોત્સર્જન પણ એને મળતું જ આવે છે, બાષ્પોત્સર્જન પણ તેવું જ થાય। જોઈએ આપણે બાષ્પોત્સર્જનની વ્યાખ્યા। તો વનસ્પતિના પર્ણમાં વધારાનું પાણી બાષ્પ સ્વરૂપે પાણી બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં બહાર કાઢવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવાય છે। બાષ્પોત્સર્જન એટલે શું? તો કે વનસ્પતિના પર્ણના પર્ણરંધ્રો, પર્ણરંધ્રો એટલે શું? તો કે પાંદડાઓમાં જે ઝીણા ઝીણા કાણાઓ આવેલા હોય છે, રંધ્ર એટલે કાણા, લખવું હોય તો આ લખી લેજો નોંધ તરીકે, રંધ્રો પર્ણરંધ્રો એટલે પાંદડાઓમાં જે ઝીણા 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 આવું કાણા હોય, નરી આંખે ન દઈ શકાય આવું સૂક્ષ્મ સ્વરૂપે હોય, નરી આંખે આપણે નરી આંખે એટલે કે આમ સામાન્ય રીતે જે નજરેથી જોઈએ એમાં ન જોઈ શકીએ, બિલોરી કાચ અથવા માઇક્રોસ્કોપ એના દ્વારા આપણે જોઈ શકીએ, પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પ સ્વરૂપે, બાષ્પ સ્વરૂપે એટલે કે વરાળ સ્વરૂપે, બાષ્પ એટલે વરાળ, તો કે વરાળ સ્વરૂપે વાતાવરણમાંથી બહાર કાઢવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવાય છે। એટલે કે વનસ્પતિ જે આપણે મૂળમાં દરરોજ જમીનમાં વનસ્પતિને પાણી પાય તે મૂળ દ્વારા પાણી ખેંચાય છે, આપણે આની પહેલા પ્રકાંડમાં ભણી ગયા કે વનસ્પતિ મૂળ દ્વારા પાણી ઉપર આવે પછી પ્રકાંડમાંથી
અલગ અલગ ડાળીઓમાં જાય, ડાળીઓમાંથી પાંદડાઓમાં જાય, પછી એ પાંદડાઓમાં પાંદડાઓ દ્વારા વધારાનું પાણી છે તે બાષ્પોત્સર્જનની ક્રિયા, એટલે કે વધારાનું પાણી એ વરાળ સ્વરૂપે પાતાળમાં પાછું કાઢી નાખે છે, તો તેને બાષ્પોત્સર્જન કહેવાય છે. તો હવે આપણે પ્રવૃત્તિ નંબર 4 જોઈએ. તો તેના પહેલા તમે બાષ્પોત્સર્જન એટલે શું, ઝાલાકાર શિરા વિન્યાસ એટલે શું, તમારી રફ બુકમાં નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, આ બે વ્યાખ્યા અને આગળની વ્યાખ્યા જે મેં કરાવી, સમાંતર શિરા વિન્યાસ, ઝાલાકાર શિરા વિન્યાસ, તે પોતાની ફેસબુકમાં વ્યવસ્થિત રૂપે નોંધી અને યાદ કરવાની છે, અને શું છે તે સમજવાનું છે. તમારી આજુબાજુ જે વૃક્ષો હોય એના પાંદડા તોડી અને પાંદડામાં જોવાનું કે આનું પાંદડું સમાંતર શિરા વિન્યાસ વાળું છે કે ઝાલાકાર શિરા વિન્યાસ જેવું છે, તે જોઈ અને પોતાની નોંધ પોથીમાં નોંધ કરવાની છે કે આ વનસ્પતિનું પાંદડું આવું છે, તે તમારે હોમવર્કમાં લખવાનું રહેશે. તો અત્યારે આપણે આજ સુધી આટલું જ રાખીએ. પ્રવૃત્તિ નંબર 4 આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. જય હિન્દ, જય ભારત.